દીદી બતાવીને મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ મને અને મને દાદા પાલવની દીવીને મને હાથ કરો અને બેટા જો હાથે જો આવી ઊભી ન રહો પાર કરી કોઈ વાદી નો કોઈ વાંધો હા કિશન હા જેની દૂધડીએ જોને દીવા મળે અત્યારે તો માની દયા બટકાના રોટલાના બટકા વીણી ખાય છે પણ ભાઈ ઘણી વખત કહું છું સમયે કોક દીવી સાંભળે એવી વેળા હોય ને પછી કોઈ સાના રાખવા વાળા ન હોય આ પહુડા એક દીવી હાથમાં રોતા હતા ઓર તો મારે ગોરબલની દીવી તો મારી પાવાની દીવી નો હતો ભલામણા એલા સમય આવે ભાઈનો ઓરતો નો થાય હગાનો નો થાય પણ દીવીનો તો ઓરતો થાય હો અમારે ક્યાં જાવું કેલી
દુઃખની વાત સાંભળવા વાળો ચાલુ હોય માથેથી બાપનો હાથ વિયો જાય ને પછી માળો રહ્યો ને હુનો બની જાય બરાબર મેં માળો હુનો નથી રહેવા દીધો મેં ગોરબલની દીવીએ મારા પहुડાવને ક્યાં ઓસિયાલા નાખ્યા ભાઈ આ દુબરા જાણી કોઈને સકારા મારતા નહીં કોઈને સકારા મારતા નહીં એ દુબરા જાણી અને કોઈને સકારો ન દેવાયો બીજા માણાને સકારો લાગે ને એના કાળજા ખેદાઈ જાય વસ્તીના કાળજા તો થળક થળક થાય છે પણ જોઈજી પેઢીની પોળી થવા દેતી નહીં આમ જો મળી આ પહોળા રોવે આમ તો જો તારા સિવાય સાના કોણ રાખે આ તારા ઓસિયાલા કરજી જગતના કારણ કે ભાઈ અહીંયા જે મારા બાપ ગોરબલની દેવી બેઠા છે માણા માણાનું હતું ધર્મ ધર્મનું હતું પેલા માણસો આજ ગોરબલની દેવી હોનાના મુડે જમતી હોય અને અહીંયા કદાચ મને લખા ભીમાની દેવી ને પણ બાવાની દેવીને મને શું ટપોરો મારો મળી જાય અને જો ગોરબલની દેવીના મગને જો હોનાના તલક નો દેતી જાવ અને મારી નાક ટપોરો મારે અને મારી નાકના ટપોરે જો આવી ઊભી નો રહું ને
બેટા કોઈ રાવા કોઈ મેખા જાગે મને લખા વિમલની દીવીને મને હકત ને હાથ ગઈ હમણે શેરિયાદ ના તારું બરી સમય આજે યાદ આવે ને થોડા મારા તલકતા હતા જેમ થોડા પાણીમાં માછલું તળકે ને એમ તઈએ દેવી આપી આવી હતી હો સતુરિયાનો સર્જન ડોક્ટર બની ગઈ તૂટેલી તે હાજી હતી મારી અમારી દેવી ભલા મળે કોણ કે છે જગતમાં દેવી નથી બબે 3 મહિનાથી આ મઠનો દરવાજો ખુલ્લો નતો જઈએ સૌ પ્રથમ વખત આ વસ્તી અહીં આવી દિવેલી અલી માલિબા આપણે દીવો કરવો પડે અમુક દેવી વસ્તીની રાહ જોઈ બેઠી હોય ને આ બબુડો આવે ત્યાં મઢમાં પગ દીધો ને મારી દેવી સામે ત્યાં તાર માંડ્યો ને આપે આગલો પ્રગટી વિવાદિયો વચતી મારી દુબરી વચતી બનવાલી મારી દુબરી વચતી બનવાલી મને વસ્તી રાહ જોઈ બેઠી છે મારી વસ્તી જોઈજો મેં ગોરબલની દીવી મેં લાયેલી દીવી બોલી બતાવી છે ને મારા દીકરા એ બોલી હાઈલા જાવ અને જુગનો પાયો જાય બોલી બીજો બોલ મારું બેટા
જાઓ ઓયની કંસારીની દીવી મરા ગાવડું આવે દાદા ભાણમણના ભગવા ભેખની દીવી પણ એને એમને ભેખ નતો કર્યો એને દીવી માથે ઓરતો થયો હતો નાની હીરા માથે જેથી અણકરી આવી ને અને નાની હીરાના કાંડા કલમ કર્યા ને અને આ વાતની મારા બાપ ભાણાને ખબર પડી ને તઈ ઓરતો થયો પડી તરી વસતી માથે હીરો માયડું તું આખું ખોલી જોતી મારી વસ્તી સામે કોઈ આંગળી સીધે હમણે મારા દાદા ગોર મારા દાદા તારા તો જેટલા ગુણ ગાય એટલા ઓછા પડે પડે પાણી છે દુબર વસ્તી છે એકલ પાણી છે મારી વસ્તી મને ગરીબી બતાવે અને મારી બાવાની દીવી હામો સૂર રાખે બેટા
માલ્યા મારી દેવી અરે કદાચ મારી વસ્તી સામે કોઈ લાગ મળે અને બેટા તો લાગીનો લાગ પૂરો પડવા દઉં હમણે જાયા પોતી મારી માં પોતડી નામ પૈડા એ દેવીને તો ગરીબી વાલી છે ગરીબીઓ અને જેને જેને નમતું જોઈખું છે ને એ નમતું સાબડું મેલી અને દેવી કોઈ દી શેટી નથી ગઈ મારા બાપ જોધડા કોઈને રેવા દે બાપના દીકરા માયાના ભાગ પડાય જેમ ખોડાના ભાગ પાડાય પણ દેવીના ભાગલા ન હોય આ ભાગ વગર આહલાના પાણીએ ગઈ પણ આહલો મહિનો તો આંખ ભરે આટલી વાળી જોધડાના પૈડા પાણી મારી પોતળીની દેવી મારી ઘુઘરિયારી આવી નથી ખમા બેટા મારી પોતળીનું પૈડું પાણી લઈ લે બેટા મારી વસ્તી હામે કોઈ આંગળી છે લે અને જો તલવારનો વેરો ન લઈ આવું ને મરો રાતનો માળવો મારા બાપ ગોર મારા દાદા નયા ગોર
ની વસ્તી છે પણ એક દી આ જગ્યા માથે બોલી મારા બાપ ગોરબલ લીધી મારા બાપ નાયા લીધી મારા જેઠિયા मला मला पिघलली मला અને બેટે ત્યાં જતા જો તારા પહોળાના જો આહુડા નો લૂસી દો અને માયા માંગો ધન માંગો અને દીકરા જેવા જો દાન નો આપી દો नहीं से तो मारी बसती नहीं से